Good morning everyone. Today we have discussed first question of unit 3. Our question is give the meaning of decision making and state its characteristics. આપણે છે એ અગાઉ ફર્સ્ટ અને સેકન્ડ ચેપ્ટર છે એ ડિસ્કસ કરી લીધા હતા. ફર્સ્ટ ચેપ્ટર હતું ડાયરેક્ટિંગ અને સેકન્ડ ચેપ્ટર લીડરશિપ. એ બે છે આપણે જોઈ લીધા હતા. આજે છે આપણે થર્ડ ચેપ્ટર ડિસિઝન મેકિંગ એનો ફર્સ્ટ ક્વેશ્ચન જોવાનો છે. તો our question is give the meaning of decision making and state its characteristics. decision making નો મતલબ સમજાવી તેના લક્ષણો કેરેક્ટરિસ્ટિક્સ જણાવો. તો ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે છે એનો મીનિંગ એનો ઇન્ટ્રોડક્શન શું થાય છે એ પોઈન્ટ જોવાનો છે. ઓકે, decision making means to solve a problem, selection of the best alternatives from given various alternatives. કે આપણે જુદા જુદા ઓપ્શન્સ alternatives that means options કે જુદા જુદા ઓપ્શન્સ આપણી પાસેથી હોય એમાંથી જે બેસ્ટ આપણા માટે જે બેસ્ટ ઓપ્શન હોય એ સિલેક્ટ કરવો. that means decision making. કે જુદા જુદા આપણી પાસે ઓપ્શન છે એમાંથી જે બેસ્ટ ઓપ્શન આપણી માટે હોય એ સિલેક્ટ કરવો. that means decision making. તમને એમાં ઇન્ટ્રોડક્શનમાં પણ એ જ કીધું છે. Management means an activity to take a basic decisions. Decisions making is very important for planning also. The decision making is included the functions like what is to be produced, how is to be produced, what is the process of the production, what are the techniques of the production, how to select the employees. કે આ બધા છે એ ટાઈપ છે કે કઈ રીતે છે પ્રોડક્શન કરવું, પ્રોડક્શનની પ્રોસેસ કઈ યુઝ કરવી, મશીન ઓરિએન્ટેડ પ્રોડક્શન પ્રોસેસ યુઝ કરવી કે પછી લેબર ઓરિએન્ટેડ પ્રોડક્શન પ્રોસેસ યુઝ કરવી, એમ્પ્લોઈઝનું સિલેક્શન કઈ રીતે કરવું. તો આ બધા એવા છે કે એમાં આપણી પાસે ઘણા બધા ઓપ્શન્સ હોય, ઘણા બધા અલ્ટરનેટિવ્સ હોય, તેમાંથી આપણે જે કંઈ પણ બેસ્ટ અલ્ટરનેટિવ્સ લાગે એ સિલેક્ટ કરવો. કે ફોર એક્ઝામ્પલ આપણે છે કાંઈ પણ નવો બિઝનેસ સ્ટાર્ટ કરી છે તો આપણી પાસે ઓનલી બે ઓપ્શન હોય કે કાં તો મશીન ઓરિએન્ટેડ બિઝનેસ રાખીએ અને કાં તો પછી લેબર ઓરિએન્ટેડ બિઝનેસ રાખીએ. તો ભાઈ બેમાંથી જે આપણી માટે બેનિફિટ આપણી માટે બેસ્ટ હોય એ ઓપ્શન સિલેક્ટ કરવો. તેને ડિસિઝન મેકિંગની પ્રોસેસ કહીએ છીએ. એની ડેફિનેશન છે એ પણ તમને એમાં આપી જ છે પેજ નંબર 46 ઉપર ડેફિનેશન છે ડિસિઝન મેકિંગની આપી છે. ડિસિઝન મેકિંગ મીન્સ to select the best alternatives from two or more alternatives. કે બે કે તેથી વધારે અલ્ટરનેટિવ ઓપ્શન આપ્યા હોય એમાંથી બેસ્ટ અલ્ટરનેટિવ સિલેક્ટ કરવો. that means decision making. કે decision making process means to solve the specific types of problems, selections of the best alternatives from given various alternatives. કે આપણે જે કંઈ પણ આપણે બિઝનેસમાં પ્રોબ્લેમ હોય તો એના સોલ્યુશન માટે છે જુદા જુદા અલ્ટરનેટિવ્સ આપ્યા હોય એમાંથી જે બેસ્ટ અલ્ટરનેટિવ્સ હોય એ સિલેક્ટ કરવો. ધેટ મીન્સ ડિસિઝન મેકિંગ. અચ્છા, આપણે એની ડેફિનેશન અને એનું મિનિંગ છે બે પોઈન્ટ ક્લિયર કરી લીધા. કે ડિસિઝન મેકિંગ મીન્સ સિલેક્શન્સ ઓફ ધ અલ્ટરનેટિવ્સ ફ્રોમ ગિવન ટુ ઓર મોર અલ્ટરનેટિવ્સ. બે કે તેથી વધારે અલ્ટરનેટિવ્સ આપ્યા હોય એમાંથી એક અલ્ટરનેટિવ ચૂઝ કરવો. ધેટ મીન્સ decision making. Now we have discussed the characteristics of decision making. Characteristics that means કે લક્ષણો. તમને અહીંયા state its characteristics એની જગ્યાએ છે તમને એમ પણ પૂછે કે state its features. features that means characteristics. બે છે એકબીજાના સિનોનિમ્સ છે તો તમને અહીંયા characteristics પણ પૂછે અથવા તો features પણ કહે. તો આપણે છે એનું ફર્સ્ટ characteristics ડિસ્કસ કરવાનું છે. તો ફર્સ્ટ characteristics of decision making is management function. Management function that means સંચાલકીય કાર્ય. Decision is the functions of management. Continuous decision have to be taken starting from an idea to commencement of the business unit where the planning, organizing, directing, employees arrangement, motivations, coordinations, controls are included in it. કે મેનેજમેન્ટના ફંક્શન તો આપણે ખબર જ છે કે મેનેજમેન્ટના ફંક્શન છે કયા કયા હોય તો કે પ્લાનિંગ છે, ડાયરેક્ટિંગ છે, સ્ટાફિંગ છે, કોઓર્ડિનેટિંગ, રિપોર્ટિંગ, બજેટિંગ. તો આ બધા છે એને મેનેજમેન્ટના ફંક્શન કહે, મેનેજમેન્ટની પ્રોસેસ કહે. તો કે ડિસિઝન મેકિંગ છે તમારે આખા મેનેજમેન્ટના ફંક્શનમાં ડિસિઝન મેકિંગની જરૂર પડે.
તમારું ફર્સ્ટ સ્ટેપ પ્લાનિંગ હોય, ઓર્ગેનાઇઝિંગ હોય, ડાયરેક્ટિંગ હોય, કોઓર્ડિનેટિંગ, રિપોર્ટિંગ, બજેટિંગ, આ બધા જેટલા પણ મેનેજરિયલ ફંક્શન છે એ બધા જમાં તમારે ડિસિઝન મેકિંગની જરૂર પડે છે. કઈ રીતે? તો કે તમે કાંઈ પણ નવો બિઝનેસ સ્ટાર્ટ કરો છો તો તમારા પાસે ફર્સ્ટ છે પ્રોબ્લેમ એ શું હોય કે કયો બિઝનેસ સ્ટાર્ટ કરવો. તો એની માટે જુદા જુદા ઓપ્શન્સ હોય. અત્યારે તો કેટલાય બિઝનેસ થાય, તો એ બિઝનેસમાંથી આપણે જે ઠીક લાગે એ બિઝનેસ આપણે કરવાનું વિચારી હવે આપણે ડિસાઇડ કરી દીધું કે આપણે આ બિઝનેસ કરવો છે. પછી બિઝનેસ માટે પ્લેસ કે કઈ જગ્યાએ કરવો છે, શું કરવું છે એ વિચારી લીધું. પછી કઈ પ્લેસ પર કઈ જગ્યાએ કરવો છે એ વિચાર્યું. એના માટે આપણી પાસે જુદા જુદા ઓપ્શન્સ હોય. એ ઓપ્શન્સમાંથી જે આપણે બેસ્ટ લાગે એ સિલેક્ટ કરવો. દેન પછી આખો એમનો બિઝનેસ જે આપણે સ્ટાર્ટ કરીએ એમાં આવા કેટલાય ઓપ્શન આવે છે. તો કે એ ડિસિઝન મેકિંગ છે એક મેનેજમેન્ટનું ફંક્શન છે. એમાં મેનેજમેન્ટના બધા જ ફંક્શન્સમાં, સંચાલનના બધા જ કાર્યોમાં છે એ ડિસિઝન મેકિંગની જરૂર પડતી હોય છે. Then next characteristics of decision making is rational activities. Rational activities, that means તર્ક પ્રવૃત્તિ. Decision making is a very rational process keeping in mind the predetermining standards the decision have to taken. Okay? Decision making ની પ્રોસેસ છે તો એક rational activities છે. Rational activities, that means કે predetermined activities. કે આપણે છે ડિસિઝન છે એ પ્રી એટલે કે પહેલા કાંઈ પણ ડિટરમાઇન નક્કી કર્યા પહેલા છે એ કાંઈ પણ ડિસિઝન લેવો પડતો હોય છે. ફોર એક્ઝામ્પલ આપણે આ મશીનરીનું અને લેબરનું જ કન્ટિન્યુ કરી કે આપણે ડિસાઇડ કરી દીધું કે આપણે મશીનરી દ્વારા પ્રોડક્શન કરવું છે. હવે મશીનરી પરચેઝ કરી લીધા પછી આપણે વિચારી કે આપણે શેના દ્વારા પ્રોડક્શન કરવું છે, લેબર દ્વારા કે પછી મશીનરી દ્વારા, તો એ કાંઈ કામનું ન રહે. ઇન શોર્ટ પ્રી-ડિટરમાઇન હોય છે ડિસિઝન મેકિંગ કે આપણે કાંઈ પણ ડિસિઝન લઈએ એ પહેલાં જ આપણે ડિસાઇડ કરવાનું હોય છે કે આપણે કયો ડિસિઝન છે એ કયો ઓપ્શન છે, કયો ઓલ્ટરનેટ છે એ આપણે સિલેક્ટ કરવો છે. Then third characteristics of decision making is decision making process. Okay, decision making process, that means કે decision ની process આખી કઈ રીતે લેવાનું. So there are many steps in decision making process. First step is to determine the problem. Second step is for the solution of the problem, selections of the alternatives from the various alternatives, selections of the best alternatives, and last point, from the selections of the alternatives, evaluate the alternatives that we have achieved the benefit of it or not. કે આપણે છે એ પહેલા તો પ્રોબ્લેમ ડિસાઇડ કર્યો કે આપણે આ પ્રોબ્લેમ છે, દેન એના સોલ્યુશન માટે છે જુદા જુદા કયા ઓપ્શન છે એ ડિસાઇડ કર્યા, દેન જુદા જુદા ઓપ્શન ડિસાઇડ કર્યા પછી થર્ડ સ્ટેપમાં આપણે જે બેસ્ટ ઓપ્શન લાગે એ આપણે સિલેક્ટ કરવો. દેન બેસ્ટ ઓપ્શન સિલેક્ટ થઈ ગયા પછી છે લાસ્ટ સ્ટેપમાં જોવું કે આપણા માટે પ્રોફિટેબલ સાબિત થયો કે નહીં. તો આખી છે એ ડિસિઝન મેકિંગની પ્રોસેસ હતી કે પહેલાં તો પ્રોબ્લેમ કયા છે એ ડિસાઇડ કરવા, પ્રોબ્લેમના સોલ્યુશન માટે ડિફરન્ટ ઓપ્શન જોવા, ઓપ્શનમાંથી જે બેસ્ટ ઓપ્શન હોય સિલેક્ટ કરવો, બેસ્ટ ઓપ્શન સિલેક્ટ થઈ ગયા પછી છે એ જોવું એ ઓપ્શનનું ઇવોલ્યુએટ કરવું કે એનાથી આપને બેનિફિટ થશે કે નહીં. Then next characteristics of decision making is intellectual process. Intellectual, that means બૌદ્ધિક, તમારા માઇન્ડનો યુઝ કરવાનો, બૌદ્ધિક પ્રક્રિયા. In decision making, rational and intellectual decisions are taken. Decisions are taken with the limitations of the time, money, power and arrangement and related with the goals. Okay? Decision making ની પ્રોસેસ છે એક ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોસેસ છે. હવે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોસેસ કઈ રીતે? તો કે આપણે કાંઈ પણ ડિસિઝન છે એ લઈએ એના પહેલાં છે આપણે વિચારવું પડે કે આપણા બજેટમાં છે કે નહીં, એની માટે આપણે પ્રોપર ટાઈમ આપી શકીએ એમ છે કે નહીં, એની માટે આપણે પ્રોપર નોલેજ આપણી પાસે છે કે નહીં. ઇન શોર્ટ આપણે મશીનરી પરચેઝ કરવાનું વિચાર્યું હતું તો જોવાનું કે મશીનરી છે આપણા બજેટમાં છે કે નહીં, મશીનરી છે આપણે કઈ રીતે ચલાવવી એ આવડે છે કે નહીં, એ બધું ઇન શોર્ટ કે પ્રોપર અરેન્જમેન્ટ પછી જ આપણે છે કાંઈ પણ ઓપ્શન સિલેક્ટ કરવો. આપણા ઇન્ટેલેક્ચ્યુઅલ આપણા માઇન્ડનો યુઝ કરી અને જુદા જુદા ઓપ્શન છે એના વિશે વિચારવાનું કે આપણા બજેટમાં છે, ટાઈમમાં છે, આપણા પ્રોપર એની અરેન્જમેન્ટ છે, આ બધું ડિસાઇડ કરી અને પછી જ છે એ ઓપ્શન કાંઈ પણ સિલેક્ટ કરવો. એમ અણધારી કોઈ પણ ઓપ્શન છે નહીં લઈ લેવાનું, આ ઓપ્શન કરવો છે, આ લઈ લીધો, એવી રીતે નહીં વિચારવાનું
કે ટાઈમ સેવિંગ છે, એમાં કેટલા પૈસા જોશે, આપણા બજેટમાં છે કે નહીં, પ્રોપર એની અરેન્જમેન્ટ છે એ જોવાનું. ઇન શોર્ટ કે પ્રોપર વેમાં છે કાંઈ પણ ઓપ્શન આપણે છે સિલેક્ટ કરી તો એને પ્રોપર વેમાં સિલેક્ટ કરવાનું, એમનેમ છે ચૂઝ નહીં કરી લેવાનું. Then next characteristics of decision making is alternative process, that means વૈકલ્પિક પ્રક્રિયા. Decision making is the process of selecting the best alternatives on the basis of series of alternatives to solve a problem. When there is only one alternative left, only to solve the problem, decision making is not possible. કે decision making ની પ્રોસેસ છે એ અલ્ટરનેટિવ પ્રોસેસ છે. હવે અલ્ટરનેટિવ પ્રોસેસ ધેટ મીન્સ કે વૈકલ્પિક પ્રક્રિયા. કે ડિસિઝન મેકિંગ છે એ અલ્ટરનેટિવ પ્રોસેસ કઈ રીતે થાય તો કે if there are only one alternative left in the business, then the decision making process cannot be possible. કે આપણી પાસે જ્યારે એક જ ઓપ્શન બચ્યો હોય ત્યારે છે ડિસિઝન મેકિંગની પ્રોસેસ છે એને ન કહી શકાય. આપણને ખબર જ છે કે આપણી પાસે એક જ ઓપ્શન છે, બીજો કાંઈ ઓપ્શન જ નથી, એ જ ઓપ્શન આપણે સિલેક્ટ કરવાનો છે, તો એને ડિસિઝન મેકિંગની પ્રોસેસ ન કહેવાય. પણ આપણી પાસે છે એ જુદા જુદા ઓપ્શન્સ હોય, બે કે તેથી વધુ ઓપ્શન્સ હોય તો આપણે છે એને ડિસિઝન મેકિંગની પ્રોસેસ કહી શકીએ કે આપણી પાસે 3 ઓપ્શન છે તો એમાંથી એક ઓપ્શન આપણે સિલેક્ટ કરવાનો છે, તો એને આપણે ડિસિઝન મેકિંગની પ્રોસેસ કહી શકીએ. પણ આપણી પાસે એક જ ઓપ્શન છે બચ્યો છે તો એને ડિસિઝન મેકિંગની પ્રોસેસ ન કહી શકાય. આપણે એક ઓપ્શન જ છે એ ચૂઝ કરવો પડે છે કમ્પલસરી. આપણે એની ડેફિનેશનમાં છે આગળ જોયું કે decision making process means selections of the alternatives from given various alternatives. કે જુદા જુદા અલ્ટરનેટિવ્સમાંથી બે કે તેથી વધુ અલ્ટરનેટિવ્સ હોય એમાંથી એક અલ્ટરનેટિવ ચૂઝ કરવો, એક ઓપ્શન ચૂઝ કરવો, ધેટ મીન્સ ડિસિઝન મેકિંગ. તો સ્વાભાવિક છે કે એમાં અલ્ટરનેટિવ હોય, ઓપ્શન્સ હોય તો જ એને ડિસિઝન મેકિંગની પ્રોસેસ કહી શકાય, અધરવાઇઝ એને ડિસિઝન મેકિંગની પ્રોસેસ ના કહી શકાય. Then next characteristics of decision making is based on qualitative techniques. Okay, qualitative techniques that means કે ગુણવત્તાને આધારે ડિસિઝન મેકિંગના ટાઈપ. તો કે હવે ક્વોલિટેટિવ ટેકનિક્સ ધેટ મીન્સ શું કે ક્વોલિટેટિવ ટેકનિક્સ મીન્સ કે આપણે જે કંઈ પણ ઓપ્શન છે સિલેક્ટ કરી એ પહેલાં એની ક્વોલિટી, એની ગુણવત્તા ચેક કરવી કે આપણે જે કાંઈ પણ ઓપ્શન છે એ સિલેક્ટ કર્યો છે એનાથી વર્ષને અંતે એટ ધ એન્ડ ઓફ ધ યર આપણે પ્રોફિટ થશે કે નહીં. જે ઓપ્શન આપણે સિલેક્ટ કરી છીએ અત્યારે પ્રેઝન્ટમાં, ફ્યુચરથી એનાથી આપણે શું બેનિફિટ થશે તે ડિસાઇડ કરવું. કે આપણે જે કાંઈ પણ અલ્ટરનેટ છે, કાંઈ પણ ઓપ્શન ચૂઝ કરી તો એ ઓપ્શન એવો જ ચૂઝ કરવાનો કે જેની ક્વોલિટી સારી હોય, જેનાથી આપણે ફ્યુચરમાં કંઈ બેનિફિટ થાય, કંઈક થોડો ઘણો પ્રોફિટ થાય એવા જ ઓપ્શન ચૂઝ કરવાના. તો એનો આ કેરેક્ટરિસ્ટિક છે એ જ છે બેઝડ ઓન ક્વોલિટેટિવ ટેકનિક્સ. કે એવી જુદી જુદી સ્ટેટિસ્ટિકલ ટેકનિક્સ કે તમે જોયું જશે ગ્રાફિક્સમાં ને એમાં બધું અત્યારે છે મોસ્ટ ઓફ બિઝનેસમાં છે આખો એનો પ્રોફિટનો રેશિયો ને બધું ગ્રાફિક્સમાં જ દર્શાવવામાં આવે છે. તો કે જે કાંઈ પણ ઓપ્શન આપણે ચૂઝ કરી એનું છે ગ્રાફિકલી સ્ટેટિસ્ટિકલી છે એનાલિસિસ કરવું, કે સ્ટેટિસ્ટિકલ એનાલિસિસથી જોવું કે એટ ધ એન્ડ ઓફ ધ યર વર્ષને અંતે છે એ આપને આનો બેનિફિટ થશે કે નહીં એ ચેક કરવું. Then the next characteristics of decision making is positive or negative form. કે હકારાત્મક અને નકારાત્મક સ્વરૂપ. કે that means કે આપણે જે કાંઈ પણ ડિસિઝન છે અત્યારે પ્રેઝન્ટમાં છે એ લઈ છીએ તો ફ્યુચરમાં છે એની બે ઇફેક્ટ થાય, કાં તો પોઝિટિવ ઇફેક્ટ પણ થાય અથવા તો નેગેટિવ ઇફેક્ટ પણ થાય. તો કે એ છે એ આપણે ડિસાઇડ ન કરી શકીએ કે આપણે જે કાંઈ પણ ઓપ્શન છે સિલેક્ટ કરી છીએ પોઝિટિવ જ હશે, એ નેગેટિવ પણ હોઈ શકે, કાંઈ પણ મિસ્ટેક રહી જાય તો. ઇન શોર્ટ કે એની ઇફેક્ટ છે એ બે ટાઈપની હોય. ડિસિઝન મેકિંગ પ્રોસેસમાં કાંઈ પણ ઓપ્શન આપણે સિલેક્ટ કરી તો એ જ્યારે એનું રિઝલ્ટ આવે ત્યારે એ કાં તો પોઝિટિવ પણ હોય અથવા તો નેગેટિવ પણ હોય. એ આપણે અગાઉથી ડિસાઇડ ન કરી શકીએ કે ના મેં આ ડિસિઝન લીધો છે તો એનાથી મને વર્ષને અંતે પ્રોફિટ જ થશે, એવું ડિસાઇડ ન હોય કે પ્રોફિટ જ થશે, કદાચ વર્ષને અંતે છે થોડો ઘણો લોસ પણ જાય. ઇન શોર્ટ કે આપણે જે કાંઈ પણ ઓપ્શન છે ડિસિઝન મેકિંગ જે કાંઈ પણ ડિસિઝન લઈશી એ છે કાં તો પોઝિટિવ પણ એની ઇફેક્ટ થાય અથવા તો એની ઇફેક્ટ છે નેગેટિવ પણ થાય, બે ઇફેક્ટ થઈ શકે છે, બે સાઈડ જોવા મળે છે. Then last characteristics of decision making is the managerial commitment. Right? Commitment that means સમર્પણ, managerial સમર્પણ. Okay?
કોઈ પણ બિઝનેસ હોય એમાં તમને કીધું છે the success of decision making depend on how much committed the management in towards the decision making progress. The management selects the best alternative, but if it is not implemented in time, effectively and properly, then the business cannot be successfully. Okay? જે કંઈ પણ મેનેજરિયલ એટલે કે જે કંઈ પણ કંપનીના મેનેજર હોય, એમ્પ્લોઈઝ હોય, વર્ક કરતા હોય એ છે પોતાના વર્ક પ્રત્યે ડેડિકેટ ના હોય, કમિટેડ ના હોય, તો તમે ગમે તેટલા ડિસિઝન લ્યો સારા ડિસિઝન મેકિંગની પ્રોસેસમાં એનો કંઈ જ મતલબ છે નહીં. એટલે ફર્સ્ટ અને ફોરમોસ્ટ સ્ટેપ છે કોઈ પણ બિઝનેસ તમે લઈ લ્યો કે ફર્સ્ટ અને ફોરમોસ્ટ સ્ટેપ શું હોય છે તો કે એના એમ્પ્લોઈઝ, એના મેનેજર, જે કાંઈ પણ મેનેજમેન્ટમાં વર્ક કરતા હોય બધા વ્યક્તિઓ પોતાના વર્ક પ્રત્યે કમિટેડ હોવા જોઈએ કે પોતાના જે વર્ક હોય એના પ્રત્યે ડેડિકેટ હોવા જોઈએ. એ ડેડિકેટ હશે અને પૂરી નિષ્ઠાથી ઈમાનદારીથી વર્ક કરતા હશે તો છે એ કંપની છે એ પોતાનો ઓબ્જેક્ટિવ છે એચીવ કરી શકે છે, એનો જે ગોલ હોય એ પૂરો કરી શકે છે. કે લાસ્ટ કેરેક્ટરિસ્ટિક ડિસિઝન મેકિંગનું એ છે કે મેનેજરિયલ કમિટમેન્ટ, કે તમે ડિસિઝન મેકિંગની પ્રોસેસમાં છે એ ગમે તેટલા સારા ડિસિઝન લ્યો પણ જો મેનેજર એમ્પ્લોઈઝ પોતાના વર્ક પ્રત્યે કમિટેડ ના હોય તો તમારા ડિસિઝન છે એ જરાય ઇમ્પોર્ટન્ટ રહેતા નથી, એ ક્યારેય સક્સેસફુલ થતા નથી. કાંઈ પણ ડિસિઝન છે એ સક્સેસફુલ કરવા માટે ફર્સ્ટ કોની જરૂર પડે છે તો કે મેનેજરિયલ કમિટમેન્ટ, મેનેજરિયલ ડેડિકેશન. તો આ છે તમારે થર્ડ ચેપ્ટર ડિસિઝન મેકિંગનો ફર્સ્ટ ક્વેશ્ચન હતો કે ગીવ ધ મિનિંગ ઓફ ડિસિઝન મેકિંગ એન્ડ સ્ટેટ ઇટ્સ કેરેક્ટરિસ્ટિક્સ. હવે નેક્સ્ટ આપણે બીજા લેક્ચરમાં જોશું. થેન્ક યુ.